હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું રાજભોગ શ્રીખંડ, જેને ડ્રાયફ્રૂટ શ્રીખંડ પણ કહેવામાં આવે છે. આ શ્રીખંડને તમે વ્રત ઉપવાસમાં કે વાર તહેવાર પર બનાવીને ખાઈ શકો છો. હવે હોળી આવવાની છે, તો હોળીના દિવસે સાંજે હોળી પૂજા પછી ઘરે આવીને આપણે ડિનરમાં કંઈક ને કંઈક મીઠું ખાઈએ જ છીએ. ત્યારે તમે હોળીના દિવસે આ શ્રીખંડ બનાવી શકો છો. કારણ કે મોસ્ટલી શ્રીખંડ આપણે માર્કેટથી જ ખરીદીને લાવીએ છીએ, તો આ વખતે સેમ માર્કેટ જેવો જ શ્રીખંડ આપણે ઘરે બનાવી શકીએ છીએ. આ રાજભોગ શ્રીખંડને બનાવવો ખૂબ જ સરળ છે અને એકદમ ઓછા સમયની અંદર આપણે સેમ માર્કેટ જેવો ક્રીમી શ્રીખંડ ઘરે કેવી રીતે બનાવવો એ જોઈશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. શ્રીખંડ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે દહીં જમાવવું પડશે. અને દહીં જમાવવા માટે મેં અહીંયા 1 લીટર ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ લીધું છે. અહીંયા મેં અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. તમે કોઈ પણ તમારી પસંદનું ફૂલ ફેટ મિલ્ક લઈ શકો છો. તો સૌથી પહેલાં આ દૂધને આપણે એક તપેલીની અંદર ટ્રાન્સફર કરી લઈશું. જે તપેલીમાં આપણે દહીં જમાવવાનું હોય એની અંદર જ આપણે દૂધને ટ્રાન્સફર કરી લેવાનું છે. શ્રીખંડ બનાવવા માટે, દહીં જમાવવા માટે ક્યારે પણ આપણે ગાયના દૂધનો યુઝ નથી કરવાનો. એનાથી શ્રીખંડ સારો નહીં બને અને ક્વોન્ટિટીમાં પણ એકદમ ઓછો બનશે. તો બીજી થેલી પણ કાઢી લઈએ. હવે એક બાઉલની અંદર આપણે અડધો કપ જેટલી દૂધની મલાઈ ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે કે મલાઈ જો તમારી પાસે ફ્રેશ હોય તો જ યુઝ કરો, ખાટી મલાઈનો યુઝ નથી કરવાનો. 1.5 મોટી ચમચી આપણે દહીં ઉમેરીશું. 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન આપણે દહીં ઉમેર્યું છે. અને દહીં આપણે એકદમ ખાટું નથી લેવાનું, મોડું કાં તો મીડિયમ ખાટું દહીં લઈશું. હવે મલાઈ અને દહીંને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ એકદમ સ્મૂથ થઈ ગયું છે, સરસ મિક્સ થઈ ગયું છે. હવે દૂધને મેં ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે. દૂધને આપણે ત્યાં સુધી ગરમ કરવાનું છે કે આપણે એમાં આંગળી નાખીને ચેક કરીએ અને આપણને વધારે ગરમ ના લાગે. એટલે કે હુંફાળું થાય ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દેવાનું છે. તો ચમચીથી આ રીતે જ ચલાવતા જવાનું છે, જેથી ફક્ત દૂધ નીચેથી જ ગરમ ના થતું રહે. દૂધ આપણું હુંફાળું ગરમ થઈ ગયું છે, તો આની અંદર આપણે આંગળી નાખીને ચેક કરી લઈએ. વધારે ગરમ ના લાગવું જોઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ દૂધની અંદર આપણે મલાઈ અને દહીંવાળું મિશ્રણ ઉમેરી દઈશું. મલાઈ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે ફ્રેશ મલાઈ હોય તો જ તમે એડ કરો, નહીં તો ફક્ત 1 મોટી ચમચી જેટલું દહીં ઉમેરીને પણ તમે દહીં જમાવી શકો છો. મલાઈ એડ કરવાથી શ્રીખંડ આપણો ક્રીમી અને ગાઢો બનશે. તો હવે બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. દૂધ આપણું હુંફાળું જ છે એટલે સરસ રીતે બધું મિક્સ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધની અંદર મલાઈ અને દહીં બંને સરસ રીતે મિક્સ થઈ ગયું છે. સહેજ પણ આની અંદર લમ્સ નથી. તો હવે આની ઉપર એક પ્લેટ ઢાંકીને આપણે આને ગરમ જગ્યા પર મૂકી દઈશું 10 થી 12 કલાક માટે. જો તમે શિયાળામાં શ્રીખંડ બનાવતા હોય તો દહીંને જમવામાં થોડોક વધારે સમય પણ લાગી શકે છે. તો આને તમે લોટના ડબ્બામાં મૂકી દેશો તો એને સરસ ગરમી મળી રહેશે. આખી રાત માટે મેં દૂધને ગરમ જગ્યાએ મૂકી દીધું હતું અને દહીં આપણું એકદમ પરફેક્ટ ગાઢું જામી ગયું છે. હું તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો એકદમ મલાઈદાર ગાઢું દહીં જામ્યું છે. દહીં જ્યારે જામી ગયું એ પછી મેં એને 2 કલાક માટે ફ્રીજમાં મૂકી દીધું હતું, જેનાથી એ સરસ સેટ થઈ જાય. તો હવે આપણે આને એક ચાળણીની અંદર ચાળી લઈશું. તો એક બાઉલની ઉપર મેં એક ગરણો મૂકી દીધો છે. એની ઉપર આપણે કોટનનું કપડું ભીનું કરીને નીચવીને રાખી દેવાનું છે. કપડું આ રીતનું પતલું અને વ્હાઇટ લો, જેથી કોઈ કલર ના નીકળે. હવે જે દહીં આપણે જમાવ્યું હતું એ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આ કપડાને ચારે બાજુથી પકડીને આપણે એકદમ ટાઈટ એને બાંધી લઈશું. જેટલું ટાઈટ તમે બાંધી શકો એટલી ટાઈટ તમારે ગાંઠ લગાવવાની છે. અને પહેલાં આપણે દહીંનું બધું જ પાણી નીચવી લઈશું. દહીંનો મસ્કો બનાવવા માટે આપણે એને 4-5 કલાક ફ્રીજમાં રાખવાની સહેજ પણ જરૂર નથી. જેટલું બની શકે એટલું પાણી આપણે આ રીતે નીચવી લઈશું. પછી ફક્ત 15 થી 20 મિનિટ માટે જ આપણે એને ફ્રીજમાં મૂકશું. તો ફક્ત 20 મિનિટ માટે ફ્રીજમાં રાખ્યા પછી ફરીથી મેં બધું જ પાણી નીચવી લીધું હતું. તો આ પાણી આપણે ફેંકી દઈશું. તમે ચાહો તો એને યુઝ કરી શકો છો. ફ્રીજમાં મૂક્યા પછી પણ મેં પોટલી દબાવીને બધું જ પાણી નીચવી લીધું હતું. તો હવે આપણે આને ખોલીને પણ જોઈ લઈએ. આ રીતે શ્રીખંડ એકદમ જલ્દી બનીને તૈયાર થઈ જશે અને સહેજ પણ આપણો ટાઈમ વેસ્ટ નહીં થાય. તો અહીંયા જોઈ શકો છો તમે એકદમ ડ્રાય અને ગાઢો મસ્કો બનીને તૈયાર થયો છે. સહેજ પણ પાણી નથી રહ્યું. હવે દહીંના મસ્કાને આપણે સરસ રીતે ચાળી લેવાનો છે. તો એ માટે કોઈક વાસણની ઉપર તમે એક સ્ટ્રેનર એટલે કે ગરણો મૂકી દો અને કોઈ ચમચી કે સ્પેચ્યુલાની મદદથી ઘસતા રહીને બધો જ મસ્કો તમારે ચાળી લેવાનો છે. આ રીતે તમે ચાળીને મસ્કો રેડી કરશો તો શ્રીખંડમાં સહેજ પણ દહીંના લમ્સ નહીં રહે અને શ્રીખંડનું જે ટેક્સચર છે એ એકદમ સ્મૂધ માર્કેટ જેવું આવશે.
તો આ પ્રોસેસને સહેજ પણ સ્કીપ ના કરતા આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. દહીંનો મસ્કો મેં જ્યારે થોડોક ચાળી લીધો એ પછી આપણે આની અંદર દળેલી ખાંડ ઉમેરીને એને પણ ચાળી લેવાની છે. તો થોડોક મસ્કો મેં ચાળી લીધો છે અને થોડોક મસ્કો રહે ત્યારે આપણે એની અંદર 170 ગ્રામ જેટલી દળેલી ખાંડ ઉમેરીને એડ કરી દઈશું. કપમાં ભરીને જોશો તો જે 250 ml વાળો એક કપ છે તમારે ફૂલ ભરીને દળેલી ખાંડ લેવાની છે. આ જે લાલ 200 mlનો કપ છે એ નહીં, પણ જે 250 ml વાળો કપ છે એ આખો ભરીને તમારે દળેલી ખાંડ લેવાની છે. તો થોડીક ખાંડ મેં અત્યારે એડ કરી છે. સરસ રીતે હું આને ચાળી લઈશ અને એ પછી હું બાકીની પણ ખાંડ એડ કરી દઈશ. તો બાકીની ખાંડ એડ કરીને દહીંના મસ્કાની સાથે આપણે ઘસતા રહીને એને પણ ચાળી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો બધો જ મસ્કો એકદમ સરસ રીતે મેં ખાંડ સાથે ચાળી લીધો છે. સ્ટ્રેનરની જે પાછળ લાગ્યું છે એ પણ કાઢી લઈશું. હવે આપણે આની અંદર બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરી દઈએ. 2 ચપટી જેટલા કેસરને મેં અડધો કલાક માટે હુંફાળા ગરમ દૂધમાં પલાળી દીધો હતો એ ઉમેરી દઈએ. જે વાટકીની અંદર કેસર લાગ્યું છે એ પણ આપણે લઈ લઈશું. 1.5 મોટી ચમચી જેટલા આપણે આની અંદર કાજુના ટુકડા ઉમેરીએ. 1.5 મોટી ચમચી ઝીણી સમારેલી બદામ ઉમેરશું. 1.5 મોટી ચમચી ઝીણી સમારેલા અખરોટ ઉમેરીશું. અખરોટ ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો સ્કીપ કરી દો. 1 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા પિસ્તા ઉમેરશું. 1 મોટી ચમચી આપણે સૂકી દ્રાક્ષ ઉમેરીશું. દ્રાક્ષ તમારે પલાળીને લેવી હોય તો લઈ શકો છો, મને આમ જ પસંદ છે. અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, શ્રીખંડ અને મઠો બંનેમાં એટલો જ ફરક હોય છે કે જે મઠો હોય છે થોડો પતલો હોય છે અને આજે આપણે શ્રીખંડ બનાવ્યો છે તો તમે જોઈ શકો છો કે આ કેટલો ગાઢો છે. બધું જ મેં સરસ રીતે મિક્સ કરી લીધું છે. આપણો ગાઢો અને ક્રીમી રાજભોગ શ્રીખંડ બનીને તૈયાર છે. તો આને આપણે સર્વ કરી લઈએ. અહીંયા તમે જોયું ને કે મસ્કો બનાવવા માટે આપણે એને ફ્રીજમાં 4-5 કલાક માટે રાખવાની સહેજ પણ જરૂર નથી. બધું જ પાણી દબાવીને તમે નીચવી લેશો તો જલ્દીથી શ્રીખંડ બની જશે. આ શ્રીખંડ ખૂબ જ ટેસ્ટી બન્યો છે. તમે આને ચોક્કસ ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, શ્રીખંડને મેં ઝીણા સમારેલા બદામ, પિસ્તા અને કેસરના તાતણાથી ગાર્નિશ કરી લીધો છે. આ હોળી ઉપર તમે પણ આ ડ્રાયફ્રૂટ શ્રીખંડ એટલે કે રાજભોગ શ્રીખંડને ચોક્કસથી બનાવજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.